मित्रों, मध्य प्रदेश ना बागेश्वर धाम ना पंडित धीरेन्द्र शास्त्री महाराष्ट्र अने बिहार मा दिव्य दरबार करीने हवे आगामी दिवसों मा गुजरात मा आवी रह्या छे। राजकोट, अमदावाद अने सूरत मा एमनी दिव्य दरबार भरवानो छे, परंतु घणा बधी बाबतोनी चर्चा थई रही छे, विवादो उभा थई रह्या छे, लोको पड़कारो फेंकी रह्या छे, एमना चमत्कारो विषे वात थई रही छे, अंधश्रद्धा विषे वात थई रही छे। तो आ विषयनी चर्चा आजे आपणे करीशुं अने आजे अमारी साथे छे ગુજરાતના જાણીતા પત્રકાર હિમાંશુભાઈ ભટ્ટ। હિમાંશુભાઈ ભટ્ટ સિનિયર પત્રકાર છે અને પોલિટિકલ એનાલિસિસ પણ કરે છે અને ઘણા બધા ક્ષેત્રોમાં તેઓ માહિર છે। તો આપણે આ જે બાગેશ્વર ધામના બાબા છે એમના વિશે ચર્ચા કરીશું। હિમાંશુભાઈ, ગુજરાતની અંદર કોઈ બાબા પહેલીવાર આવ્યા હોય એવું તો બન્યું નથી। હમણાં તાજેતરની વાત કરીએ તો શ્રી શ્રી રવિશંકર આવી ગયા, રામદેવ બાબા પણ ઘણી વાર આવે છે, પણ આટલો બધો વિવાદ, આટલી બધી ચર્ચા કોઈ દિવસ ઊભી નથી થતી। તો બાગેશ્વર ધામના બાબા આવી રહ્યા છે તો આટલો બધો વિવાદ કેમ ઊભો થઈ રહ્યો છે? વિવાદ ઊભો થાય એ સમજાય એવી બાબત છે। તમે જાતે જ કહ્યું કે એનું શ્રી શ્રી રવિશંકર આવી ગયા, બાબા રામદેવના કેમ લાગતા હોય છે, તેમાં પણ ભાજપના નેતાઓ ગયા હતા, પણ કોઈ વિવાદ નહીં હતો। આ વિવાદ અહીંયા એટલે ઊભો થયો છે બેસિકલી કે રાજકારણીઓ કંઈ પણ કહ્યા વગર પોતાની ડોકલી શીખી ગયા છે। કોંગ્રેસને આ એક મોકો મળ્યો છે કે ભાજપના માથે ટીકરો ફોડી દેવો। હવે 156 બેઠકો આવ્યા પછી વિપક્ષ તો રહ્યો નથી, એટલે એમણે વિપક્ષની કામગીરી ગુજરાતના શહેરોના ગામોના રસ્તા પર કરવી પડે, નિવેદનોથી કરવી પડે વિરોધ પક્ષની કામગીરી। એટલે આજે તમે જોયું છો શંકરસિંહ બાપુનું પણ નિવેદન છે કે આ તો ભાજપની જૂની આદત છે એવું કંઈ તમે કહ્યું છે। તો હિમાંશભાઈ, આમ જોઈએ તો મજાની વાત પાછી એ છે કે ભાજપના શીર્ષસ્થ નેતાઓ પાછા એમ પણ કહી રહ્યા છે કે સરકારને આની સાથે કંઈ લાગતું વળતું નથી, પક્ષને એની સાથે કહી રાખતું। તો આવું કોણ કહે છે હિમાંશુભાઈ? કારણ કે ભાજપના પ્રમુખ નિરંજન જાગવીરા સાથે મારે આજે જ વાત, ઓકે, ચાલુ થોડું, ઓકે, અને મેં એમને પૂછ્યું કે શું ભાજપ આનું પ્રાયોજક છે, ઓકે, શું શહેર ભાજપ એમને જે બોલાવી રહ્યું છે, એમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પાર્ટીને આની સાથે કોઈ લેવા દેવા નથી, વ્યક્તિગત વ્યક્તિઓની પોતાની શ્રદ્ધાથી તે લોકો આ કરી રહ્યા। તો હિમાંશુભાઈ, તો મારે એની સામે તમને એ કહેવું છે કે શહેરની અંદર ઠેર ઠેર જે પોસ્ટરો લાગ્યા છે એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના ફોટા લાગ્યા છે, તો આ ભાજપનો કાર્યક્રમ નથી એવું આ શહેર ભાજપ પ્રમુખ કેવી રીતના કહી શકે? હવે આ જ સવાલ છે ને, તમે કહ્યું કઈ રીતે કહી શકે? મેં કહ્યું કે ઓફિશિયલી મને શહેર ભાજપના પ્રમુખે એમ કહ્યું કે પક્ષને એની સાથે કઈ લેવા દેવા નથી, પણ તમે કહ્યું કે આ પ્રકારના પોસ્ટરો લાગ્યા છે જેના વિઝ્યુઅલ્સ પણ આપણે બતાવી ચૂક્યા હોઈશું, ખબર છે? તો આનો મતલબ તો એ થયો કે ક્યાંક કંઈક આંધળે બેરું ઉઠાયું છે। બહુ સીધી વાત છે, ક્યાં તો ભાજપની શીર્ષસ્થ નેતાગીરીએ આની સ્પષ્ટતા કરવી પડશે, આ બાજુ કે તે બાજુ એમણે કહેવું પડશે કે હા ભાઈ આ અમારી પરમિશનથી આ છપાયું છે। તો પછી સવાલ એવો પાછો ઉભો થાય કે શ્રી શ્રી રવિશંકર અમના કરતા નાનો છે? હા, તો શ્રી શ્રી રવિશંકર જયારે સુરત આવ્યા ત્યારે કોઈ ભાજપ નેતાઓના પોસ્ટર સાથે નહોતા, એમના ફોટા નહોતા સાથે, ભલે તમે એમ કહી શકો કે ભાજપ પ્રાયોજિત કાર્યક્રમ હોઈ શકે, પરંતુ પોસ્ટરમાં ક્યાંય કોઈ ભાજપ નેતા નહોતા ને? ભાજપ પ્રાયોજિત કાર્યક્રમ તો એમણે ના જ પાડી છે, ઓકે, સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીને આની સાથે કાંઈ લેવા દેવા નથી। હિમાંશુભાઈ, મધ્યપ્રદેશમાં બાગેશ્વર ધામ જ્યારે કાર્યક્રમ, બાગેશ્વર ધામના બાબા જ્યારે કાર્યક્રમ કરતા હોય છે ત્યારે ત્યાંના મુખ્યમંત્રી પણ હાજર રહેતા હોય છે, ભાજપના મોટા મોટા નેતાઓ પણ એની સાથે સ્ટેજ શેર કરે છે, ઇવન બિહારમાં પણ જ્યારે એમનો કાર્યક્રમ હતો તો ભાજપના નેતાઓ કરતા બીજા કોઈ પક્ષના નેતાઓ તો ગયા નહોતા, તો આમ છતાં ભાજપ કેમ એવું સ્વીકારતું નથી કે આ એમનો કાર્યક્રમ નથી?
હવે કેમ છે તો જવાબું નહીં આપી શકું પણ કદાચ એ કહી શકું ચોક્કસ કે જો આપણા દેશની અંદર ધર્મ અને રાજનીતિને આપણે ગમે તેટલા અલગ રાખવા માંગીએ છેલ્લા 75 વર્ષમાં રાખી શક્યા નથી. આપણે જોયું કે પહેલા 7 વર્ષ જયારે એક રાજકીય પાર્ટીએ રાજ્ય કર્યું ત્યારે લઘુમતી સૃષ્ટિ કરી. શું હતું લઘુમતીને આપતું પ્રધાન્ય? શું હતું? અત્યારે બહુમતીને પોતાની સાથે ભાજપને આપણે બધા સવાલ કરે બરાબર છે. હું પણ એ સવાલ કરું છું કે 156 આવ્યા પછી બાગેશ્વર બાપાની શું જરૂર છે? ફાઇન, પણ જુઓ અત્યારે જ હજુ કર્ણાટકની ચૂંટણી કરી છે. આ સમજવાની વાત છે. જો સમજો આ કોઈ કૂટનીતિ કે કશું નથી, પણ લોકો બિચારા બોળા છે, લોકોને સમજ નથી પડતી, એટલે આ કહેવાની જરૂર છે મારે. કર્ણાટકની અંદર શું બન્યું એ ઘણાને ખબર નથી. તમે એક વસ્તુ કહું કે જો કર્ણાટકમાં 100% મુસ્લિમ વોટો હતા તો આ વખતની ચૂંટણીમાં તેમાંના 80% વોટ કોંગ્રેસને મળ્યા છે, 10% વોટ જનતા દળ એસને મળ્યા છે અને 2% વોટ ભાજપને મળ્યા છે. સામાન્ય રીતે જો 100 વોટ હોય મુસ્લિમોના તો તેમાંથી કર્ણાટકની અંદર એ શિરસ્તો હતો કે લગભગ 30 વોટ જનતા દળ એસને મળતા હતા, બાકીના 65 વોટ કોંગ્રેસને મળતા હતા અને ભાજપને તો નથી મળ્યા, 2-5% વોટ મળે છે. પણ આ વખતે ચૂંટણીમાં એવું થયું કે ભાજપ ત્યાં આગળ બજરંગ બલીની જેમ ખેલી. તું તો સમજો આ ક્યાંથી બધું આવે છે. આ જે મૂળ છે ને તેની વાત કરું છું કે કઈ રીતે આપણા દેશમાં ચાલતું આવ્યું છે ધર્મ. બજરંગ બલી અને બજરંગ દળ કોંગ્રેસ ગતકડું મૂક્યું બરાબર સાહેબ એમના ચૂંટણી ઝંઝામાં. પરિણામ એ આવ્યું કે ભાજપે એની વોટ બેંક જાળવી રાખી. જે ભાજપના 36-37% છે તે કેમ કરે છે, પણ કોંગ્રેસના 38% મત કે 4% વધીને 42% થઈ ગયા. એટલે જનતા દળના મત જે લઘુમતીના હતા તે સીધા ટ્રાન્સફર થઈને કોંગ્રેસમાં ગયા. હવે આ થતું હોય ત્યારે હંમેશા યાદ રાખવાની જરૂર છે કે 2024માં લોકસભાની ચૂંટણી આવે છે, એ પહેલા રાજસ્થાન અને મધ્યપ્રદેશની ચૂંટણી આવે છે, છત્તીસગઢ. ત્યાં ભાજપને સ્વાભાવિક છે કે આવા માઇનોરિટી કોન્સોલિડેશનનો ડર રાખતો હોય. અને તમે કીધું ને કે હમણાં 156 પછી શું કરે છે, કદાચ આ શરૂઆત છે. હિમાંશુભાઈ, તમારી સાથે એ વાત પણ કરવી છે કે આપણે ગુજરાતની અંદર જોયું છે કે ઘણા બધા એવા સંતો થઈ ગયા કે જેને લોકો પૂજે છે, જે પૂજનીય છે. આપણે સ્વામિનારાયણના પ્રમુખ સ્વામી મહારાજની વાત લઈ લઈએ, આપણે મોરારી બાપુની વાત લઈ લઈએ, આપણે પૂજ્ય ભાઈ રમેશભાઈ ઓઝાની વાત લઈ લઈએ, આપણે બાપા સીતારામની વાત લઈ લઈએ, આપણે જલારામ બાપાની વાત લઈ લઈએ. આ બધા સંતોને ગુજરાતે પૂજ્યા છે, પરંતુ બાગેશ્વર ધામના બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી ચમત્કારો અને દૈવી શક્તિની વાત કરે છે તો એ બાબતે લોકો શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાત. કુદરતી તત્વો છે, જળ વાયુ એની ઉપર આધારિત છે. ત્યાં આગળ કોઈ ચમત્કાર દેવી શક્તિની વાત નથી આવતી બરાબર છે, અચાનક કઈ જાદુ કરવાની વાત નથી આવતી. સનાતન એ હિન્દુ ધર્મ છે. હવે આજે તમને એક દાખલો આપું કે આજે જ સવારે વસ્તુ બની છે. આપણા સુરત શહેરની અંદર જ હીરા બજારના કેટલાક વેપારીઓએ એક ચેલેન્જ ફેંકી છે કે અમે આ બાબામાં માનતા નથી, અમે સરકારને પત્ર લખવાના છે કે મહેરબાની કરીને આવો કાર્યક્રમ ન થવા દો, લોકોને અંધશ્રદ્ધા અને ચમત્કારો તરફ પ્રેરી જતો. વિજ્ઞાન જાતા હોય કે સત્ય શોધક સભા હોય તે લોકો પણ આનો વિરોધ કરી રહ્યા છે. કેમ? કારણ એ છે, આ સાંભળવા જેવી બાબત છે, બહુ લોજિક છે, બહુ સરસ લોજિક છે. એમણે કહ્યું કે અમે 700 હીરા ભરેલી એક પોટલી લઈને બાબા પાસે જઈશું, અમે પોટલી ખોલીશું નહીં
બાબા એમના ચમત્કારથી એમની દિવ્ય શક્તિથી અમને કહે કે આ 700 હીરામાંથી કેટલા હીરા સાચા છે અને કેટલા અમેરિકન ડાયમંડ છે. જો બાબા એ કહ્યા હોય તો આ 700 હીરા બનેલી પોટલી એમના પર આવી પાતળી લાઈન છે. એટલે જયારે આપણા મોટા સમાજની સાથે ડીલ કરતા હોઈએ ને ત્યારે રાજકારણને આનાથી અલિપ્ત જેટલું રાખીએ ને એટલો દેશનો એડવાન્ટેજ થાય. જેમ કે દરેકે પહેલા તો રાષ્ટ્ર પહેલા જોયું. પણ હિમાંશુભાઈ તમે એમ કીધું કે રાજકારણ દૂર રાખવું છે, પણ આમાં તો રીતસરનું રાજકારણ દેખાઈ રહ્યું છે. કારણ કે ભાજપ સમર્થન કરી રહ્યું છે અને કોંગ્રેસ વિરોધ કરી રહ્યું છે. મારે તમને એ પૂછવું છે કે કોંગ્રેસ શું કામ વિરોધ કરી રહ્યું છે? હવે કર્ણાટકના પરિણામો પછી કદાચ કોંગ્રેસના મગજમાં એ આવ્યું છે કે આપણે આપણી જે જૂની નીતિ છે ને લઘુમતી તુષ્ટિકરણની એ કરીશું, મજા આવશે, એનાથી બેડો પાર થશે. હવે પણ ગુજરાત જેવા રાજ્યની અંદર શું કામ આ કરી રહ્યા છે, શું કામ આ પ્રકારના નિવેદનો પણ આપણે જોતા આવ્યા છે કે શરૂઆતથી ઘણી વાર છેલ્લા 10-12 વર્ષમાં કોંગ્રેસની હાલત થઈ છે. હવે આ વિવાદ હજે કરીને ઉભો કરવાની શું જરૂર છે? જો બાબા આવીને અહીંયા ચમત્કાર કરવા જશે અને નહીં કરી શકે તો લોકો તેને નહીં સ્વીકારવાના, ભલે લાખોની મેદની ઉપડી આવે. નરેન્દ્રભાઈ મોદી નથી કે લાખો લોકો એમને જ જાય. અહીંયા તો જે જશે ને એ ગભરાયેલા, ક્યાંક ને ક્યાંક કોઈક ના કોઈક ડરવાળા કે મારી ખુરશી જતી રહેશે. તો એ વાત બી સાચી છે કે બાગેશ્વર બાપાના લગભગ 1.5 વર્ષ પહેલા મને બરાબર યાદ છે એક રાષ્ટ્રીય ચેનલની અંદર મધ્યપ્રદેશમાંથી તે આવે છે અને ત્યારે એક રાષ્ટ્રીય ચેનલે એમનો ઇન્ટરવ્યૂ કર્યો આ બાગેશ્વર બાપા, અને એમને ખુલ્લી ચેલેન્જ ફેંકી, તમે આ કરી બતાવો અમે માની. બાબા ઇન્ટરવ્યુ કરવા બી ત્યાં નથી, પણ એ વાત બી એટલી જ સાચી છે કે અત્યાર સુધી બાબાએ મંચ પરથી કોઈ પણ રાજકીય પક્ષનું નામ નથી લીધું. યુ બી સરપ્રાઈઝ, કદાચ નવાઈ લાગશે. આપણે તો બધા ગાંડેલિયા પ્રવાહમાં ચાલનારા લોકો છીએ ને, એટલે આપણને હકીકતોની નથી ખબર હોતી. પણ બાગેશ્વર બાબાનો ઇતિહાસ એ છે કે એમણે બિહારમાં કર્યું, તમે કહ્યું સાચી વાત છે, માત્ર ભાજપના નેતા. મધ્યપ્રદેશમાં પણ એમના આશામાં માત્ર ભાજપના નેતાઓ જાય, પણ કેમ કે ભાજપના નેતાઓ જાય છે એટલે કોંગ્રેસે એને બોયકોટ કરેલું છે, રાજદ એને બોયકોટ કરેલું છે. કેમ કે અત્યારના સંજોગોમાં આપણા દેશની અંદર આપણો મત એટલો બધો વિભાજિત છે કે જીતનારી પાર્ટીને ખાલી 33% મત લાવવા પડે છે. આનાથી મોટી કમનસીબી શું હોય છે? તો દર્શક મિત્રો, બાગેશ્વર ધામના બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી એમના જ્યાં મધ્યપ્રદેશનું જ્યાં એમનું ઘર છે ત્યાં ઘણી એમના દરબારમાં ઘણી વખત એવું કહેતા હોય છે કે કોઈ એમના ભક્ત આવે તો એમના મનની વાત જાણી લે છે અને કાગળમાં જે લખ્યું હોય કોઈને આપ્યું હોય એ બોલે છે અને એમ કહે છે કે જે ભક્ત છે એના કહ્યા વગર ધીરેન્દ્ર શાસ્ત્રી બધી વાત કહી દે છે. આ વિશે જ્યારે ધીરેન્દ્ર શાસ્ત્રી નાગપુર ગયા હતા ત્યારે તેમને પડકાર ફેંકવામાં આવ્યો હતો, પરંતુ ધીરેન્દ્ર શાસ્ત્રી ત્યાંથી ભાગી છૂટ્યા હતા, એ એમણે જવાબ આપ્યો નહોતો. હવે ધીરેન્દ્ર શાસ્ત્રી જ્યારે 26 અને 27 તારીખે સુરતની અંદર આવી રહ્યા છે અને એમનો દિવ્ય દરબારનો કાર્યક્રમ છે, એ પહેલા ઘણા બધા વિવાદો થયા છે, એ પછી જાણવા મળશે કે એમના કાર્યક્રમમાં શું થયું છે. હિમાંશુભાઈ થેન્ક યુ વેરી મચ, ખબર છે .com પર વાત.